રેવાયને રેવાણ એવા છે તે રોકાવાના છે કે પછી નીકળી જવાના છે? અરે ના ના, રોકાવાના નથી. વેવાણ કહેતા હતા કે અમે આંજે નીકળી જ જવાના છે. આ રોકાઈ જાય ને તો સારું, મહેમાન નહીં લોકો. અમે ઘણા ટાઈમે આવ્યા છે ને તો હવાળ થાય બીજું હું. હા પણ વેવાણ તો ના પાડતા હતા, પણ હવે હમણાં આવે ને એટલે જરાક તાણ તો કરી જ જોશું. હા આવો. હા હા મહેમાન, જમી લીધું ને ભરપેટ? અરે ભરપેટ જેમાં છે. હા આ ખાલી પેટ નથી રહ્યું ને, આ તમારી દીકરીના હાથની રસોઈ હતી. મારી દીકરી કાંઈ એમને ભૂખ્યા રાખે. હા બહુ સરસ રસોઈ હતી, અમે ભર પેટ જમ્યા છીએ. અને અહીંયા આવી છે ને ત્યારથી અમને એવું સરસ જમાડે છે ને, આ જો ને બેવનું 2 કિલો વજન વધી ગયું. ના અમારી નીરા છે ને પહેલેથી રસોઈમાં બહુ સારી. હા અને રસોઈ તો એનો શોખ છે એટલે સારી બનાવવાની. હા અને એ પાછું હસતા મોઢે જમાડે એટલે આપણે ભૂખ ન હોય ને તો 2 રોટલી વધારે ખવાઈ જાય. તો તમારી પાચન શક્તિ ઓછી કહેવાય કા? એ દીકરી તમને ખવડાવે અને 2 કિલો વજન વધે, 20 કિલો વધવું. અરમાં એ 2 કિલો બરાબર શું એ ઉતારવાની તૈયારીમાં છીએ. એટલું બધું વજન વધારે જાવું છે ક્યાં ઘટે ઘટ પડે. હા અને વેવાણ આવ્યા છો તો હવે રોકાઈ જ જાવ ને. ના ના વેવાણ, તમે આવી જીત તો કરતા જ નહીં. આ ઘરમાં ઘણાય કામ પડ્યા છે, જો રોકાવા જઈએ ને તો કામ જ ન પતે. વેવાણ એક વાત કહું, એક કામ આપણને ક્યારેય નહીં છોડે પણ આપણે કામને છોડવું પડે. હવે આવ્યા છો ક્યાં પાછા ઘડી ઘડી આવવાના છો? વાત તમારી સાચી છે, અમે દીકરીના ઘરે ઘડીએ ઘડીએ તો ન જવાય, પણ સાંભળો આ વખતે નહીં, બીજી વાર આવીશું ને ત્યારે જરૂર અમે રોકાઈશું. એ દર વખતે આવા જ બાના કાઢો તમે, રોકાતા જ નથી ઘરે. ના ના આ વખતે જવા દો, બીજી વાર આવીશું તો પાક્કું રોકાશું. તમે નહીં કહો ને તો અમે બિસ્તરા પોટલા લઈને જવાય. કામ જ એટલા છે ને કે કેટલા દિવસથી આવું કરતા હતા, નીકળાતું નહોતું. આ તો એક દિવસનો સમય હતો અને આ રીચા ખેદુની જીત કરતી હતી કે એક વખત ચાલો ને દીકરીને મળી આવીએ. હા એટલે આજ આવી ગયા. અરે સારું થયું ને, અમને તો એટલો આનંદ થયો. અરે તમે હું કેમ ટેન્શન લો, અમે ક્યાં ચા પીને જતા રહીએ છીએ, જેમાં છીએ ને તમારે. હા એ તો બરાબર, પણ હવે આવ્યા છો ને તો સારું પડે એમ. અમે પછી 2 કલાક રોકાઈએ કે 12 કલાક વાતો તો એને એ જ થવાની છે, પણ અમને ગમે ને. હા હા ગમે વ્યવહાર, પણ બીજી વાર ક્યારેક જરૂર રોકાઈશું. અમે લોકો હવે નીકળી, માથે તડકો છે, ઘડીક તો રહ્યો પણ જાજો. ના ના વેવાણ, પછી સાધન નહીં મળે અને ઘરે પહોંચતા સાંજ થઈ જશે, એના કરતા અત્યારે નીકળી જઈએ ને તો વધારે સારું. સારું ઊભા રહ્યો. હા હવે આલ્યો પેરામણી. અરે પણ અમારી શક્તિ પ્રમાણે દીધું છે, એ અંદર 500 રૂપિયા નું કવર છે અને 2 સાડી છે વેવાણ માટે. 500 રૂપિયા કોના માટે? એમને પેરામણીમાં આપ્યા ને. અચ્છા તમારી વેવાણને તમે? હા તો હવે આ બધું ન કરું તો ચાલે, હા કરવાની કાંઈ જરૂર નથી. વેવાણા તો સુકન કહેવાય. હા લઈ લે, માનું છું કે આ સુકન કહેવાય પણ સારું ન લાગે. હવે એવું ન હોય, એ પ્રેમથી આપીએ છે. આ બધું વ્યવહાર છે ને જાળવવો પડે. હવે સારું, તમે પ્રેમથી આપ્યું, અમે પ્રેમથી સ્વીકાર. આભાર. હવે આપણે જઈએ. આમને શું થયું? કેમ એમને કંઈ ખોટું લાગ્યું? ના ના એવું કંઈ નહીં. હા એમનો તો એવો સ્વભાવ જ છે, ક્યારે કઈ વાતમાં શું થઈ જાય ને કે કામ યાદ આવી ગયું હશે એટલે બહાર નીકળી ગયા હશે. કોઈને ફોન પર? હા એવું જ હશે કંઈક. હા ચાલો બે ભાઈ અમે નીકળીએ. હા હા કંઈ વાંધો નહીં, હાલો હું બસ સ્ટેન્ડ મૂકવા આવું તમને નાકા સુધી. ચાલો જય શ્રી કૃષ્ણ વેવાણ. જય શ્રી કૃષ્ણ. હાલો અમે ભેગા જઈએ મૂકતા. હા પાછા આવતા રહેજો. હું
દેવાય ભાઈ છાયામાં ઉભા રહ્યો, હમણાં બસ આવતી જશે. અને હા જો મારે થોડું કામ છે તો હું નીકળું, સવારનું એક કામ બાકી રહી ગયું છે મારે. હા હા રે ભાઈ, તમે તમારું કામ પતાવો. જુઓ અમે આવ્યા ને ત્યારથી તમે અમારી સેવામાં જ છો, તો તમે તમારું કામ પતાવો, બસ આવી જ જશે અને અમે સમયસર ઘરે પણ પહોંચી જઈશું. આ તો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ રે ભાઈ. ઉભા રહ્યો ભાઈ, શું કામ છે? મારે વાત કરવી છે તમને. શું વાત કરવી છે? કોને? તમારા ઘરે જ્યારે આવું ત્યારે કેમ મારું અપમાન કરો છો? શું બગાડ્યું છે મેં તમારું? મેં તમારું અપમાન કર્યું? ક્યારે કર્યું? મેં તો એવું કંઈ કર્યું જ નથી. તો મારા વ્યવહારે શું કર્યું? અપમાન નહીં તો? અરે એમણે કઈ વાતનું અપમાન કર્યું? અને તમે વેવાઈને શું કામ ખોટી વાત માટે બોલો છો? શું થયું? આ તમે આવી વાત કેમ? મારા વેવાઈને એને સાડી ને 500 રૂપિયા આપ્યા તો મને કેમ કઈ નહીં? પેરામણી તો બેવ ને આપવી પડે ને. અરે ભાઈ, આ તો બાયો મારા વચ્ચેનો વ્યવહાર હોય, આ પેરામણી બધું આપવાનું. પુરુષોમાં ક્યાં હોય વ્યવહાર? છે આ પ્રથા છે, એ પ્રમાણે આપ્યો હોય મને. એવું કઈ ન હોય, લાગણી હોય ને તો પેરામણી તો બે ને આપવી પડે. મતલબ એવો કે એની પર લાગણી છે ને મારી પર નથી? એવું ન હોય વિનુભાઈ, આ તમે શું વાતનો વતેસર કરો છો? એ સમાજમાં ક્યાં એવું જોયું તમે? ભાયું છે આ પેરામણી છે ને બાયો માણસ વચ્ચેનો વ્યવહાર છે અને એકબીજા રાજી રહે, સંબંધોની જાળવણી થાય, એટલા માટે કરતા હોય ખુશી માટે થઈને. તો વ્યવહારને વ્યવહાર પર લાગણી છે તો મારી પર લાગણી નથી એવું સાબિત થાય ને. અરે તમે ક્યાંથી ક્યાં વાત લઈ જાઓ છો? અરે આ તો વ્યવહારે મને આપ્યું અને મને આપે કે તમને આપે શું ફરક પડે? આપણું જ કહેવાય ને. તું કેમ તરફે એની તરફે વાત બોલે? હું ખોટો માણસ છું? હું નકામો માણસ છું? અરે નકામા ને ખોટા ની વાત નથી, આ તો વ્યવહાર ની વાત છે ને. એ લોકો એ વ્યવહાર સાચવ્યો ને, આટલું તમે શાંત પડો, વેવાઈ ને જવા દો. એટલે દીકરી તારી એકની છે, મારી નથી. અરે આ બે પેરામણી મળે અને મન નહીં. અરે આ બે ઘર વચ્ચેના વ્યવહાર ની વાત છે વિનુભાઈ, આવી વાતમાં છે ને ઓછું ન લગાડવાનું હોય તમારે. હા આમાં તારું મારું ન કરવાનું હોય, તમે સમજતા કેમ નથી? નહીં નહીં, મને બધું સમજાઈ ગયું. આ લોકો ને છે ને તારી પર લાગણી છે, મારી પર નથી. અરે આ તમારી ખોટી વાત છે. અને જુઓ એ ભાઈ, તમે આમની વાત ને મગજ પર નહીં લેતા, આ મગજ ના પહેલેથી તડ છે. આ નહીં વેવાઈ ની સામે મારી વાત કરતું, કારણ કે શરમ નથી આવતી. હવે તમે ખોટા ઝઘડોમાં, અને જો આ તમારા ઘરે જ વસ્તુ આવે છે બરાબર, અને બીજી વખત એવું હશે ને તો મારા ઘરના ને કહી દે ભાઈ, બે જણ ને આપશે. હવે મારા કઈ જોતું નથી, અને તમે કહી દઉં આજ પછી મારી તરફેણમાં ન બોલે ને તો કઈ નહીં, મારા વિરોધમાં નહીં બોલતી. અચ્છા સાચું હોય કે ન હોય, ખોટું હોય તો તમારી તરફેણમાં બોલવાનું. અરે સાચું ખોટું જે હોય તારી પાસે રાખ, મારી વિરોધમાં તારે નહીં બોલવાનું. લો બોલો, હવે ભૂલે તમે કરો અને મારે બોલવાનું નહીં. અરે તું ક્યાં મિનિસ્ટર છો કે જજ છો? કોણ સાચું કોણ ખોટું નક્કી કરે? મને ખબર છે કોણ સાચું કોણ ખોટું. હાલો હવે આપણી બસ આવી ગઈ રે ભાઈ, તમે જાઓ. હાલો હા જાઓ ને, તમારે કામ છે ને. આ તો કેવો સ્વભાવ છે, વાતનું વતેસર કરી નાખે છે, વ્યવહારિકતાને સમજતા જ નથી. આવ આવી નાની જેવી વાતને મન પર લઈને થોડું ફરાય હશે. હવે મને એ સમજ ન પડી કે વેવાણને મેં પેરામણી આપી તો ખુશી ખુશી એ લોકોએ લઈ લેવી જોઈએ અને ખુશી બતાવીએ જોઈએ, પણ આ વેવાઈનો સ્વભાવ કાં આવો? હે ભગવાન, મૂકી આવ્યો આ વેવાઈને? હા મૂકી આવ્યો ને વળાવતો આવ્યો હતો. હા વાર બાપુજી પપ્પાને મૂકી આવ્યા? હા મૂક્યો, અને થોડું ખાંભળવું પડ્યું મારે. પેરામણી આપો છો તો મને કેમ નથી આપતા? આ વ્યવહાર બહેરા વાળો વ્યવહાર કહેવાય, એટલે મેં સમજાય આપણી કોઈ વાત સમજવા તૈયાર નહોતા. બાપુજી
એમની વાતનું દુઃખ નહીં લગાડું. બેટા તારે માફી માંગવાની કાંઈ જરૂર નથી, આ તો પસ્તાપી વાત કરીએ છીએ. હોય બધાના સ્વભાવ થોડા સરખા હોય, પણ બા એમને હવે સમજવું પડે ને કે એમને દીકરીના સસરાનું ઘર છે, એવા વેળાના ઘરે આવીને આવો બધો વ્યવહાર ન થાય. પણ પપ્પા સમજતા જ નથી ને. એ નીજ એ વાતને લઈને છે ને ઇશ્યુ બનાવે છે. આ કંઈક મુદ્દો છે કંઈક ગુસ્સો કરવાનો, અને આવડી મોટી જિંદગી કાઢી તો ખબર ન પડે કે આ વ્યવહાર આપણે ન કરવાના હોય. બાયમાના વ્યવહાર હોય, બે પરિવાર વચ્ચેનો વ્યવહાર હોય, એમ કે બસ મારી બહેનને આપ્યું તો મને કેમ ન દીધું. બસ મીરા, અને બસ તમે પણ હોય કોઈકના સ્વભાવ એવા હોય એટલે આપણે કંઈ દુઃખ ન લગાડાય. અને તમે આટલું બધું બોલે ને તો આને કેટલું દુઃખ થાય. બેટા તું જરાય મનમાં નહીં લેતી, અમને કાંઈ દુઃખ નથી લાગ્યું. દુઃખ તો લાગે ને, મારા પપ્પાએ હવે સમજવું પડશે કે હવે એમની દીકરી સાસરે ગઈ છે. બધે ભાઈઓ કુટુંબમાં વ્યવહાર કરતા હતા ને તો ચાલતું હતું, કારણ કે એ બધાને એમનો સ્વભાવ ખબર હતી એટલે બધા જતું કરતા હતા. પણ હવે હવે એમને સમજવું પડશે. સાંભળ, એ જે સમજવું પડે ને એ સમજશે સમય આવે ત્યારે. પણ જો ફોન ઉપર વાત થાય ને તો જરાય એને કહેતી નહીં કે મારા સાસુ સસરાને કંઈક ખરાબ લાગ્યું એમ. એને વધારે મન દુઃખ થાય બેટા. હા, જે થઈ ગયું એ થઈ ગયું. હા બેટા, આ બધી વાતોને છે ને ભૂલી જવામાં જ મજા છે. રાત ગઈ સો બાદ ગઈ. આમાં શું છે કે ખોટી આવી બધી વસ્તુને વાગોળા કરવી ને તો આપણું મન નહીં ખરાબ થાય. હવે બીજું તો આપણાથી કંઈ નહીં થાય, પણ બીજી વારનું જરૂરથી ધ્યાન રાખીશ. પપ્પા આવું કંઈ વર્તન ના કરે. અરે આ પહેરામણીની વાતને લઈને છે ને તમારા મમ્મી અને પપ્પા બે ઝઘડો કરતા હતા. પછી તો ન છૂટકે મારે કહેવું પડ્યું કે એક કામ કરો ને ભાઈ, બીજો વખત તમે આવો ને તો તમને હું તો પહેરામણી આપશું. બસ પછી ક્યાં વાત છે, અને કાંઈ એવું હશે તો અમે તમારા ઘેરે આવીને તમને આપી જઈશું. પણ આવી નાની નાની વાતોને લઈને તમે છે ને આમ ગુસ્સો કરો ને એ કંઈ વસ્તુ સારી નહીં. સાચી વાત છે તમારી, હવે આપણે ધ્યાન રાખીશું. જ્યારે પહેરામણીની કોઈ પણ વસ્તુ આવશે તો બે લાવીશું, બાકી બંનેમાંથી એકે માટે નહીં લાવી. ના ના, આપણે લાવીશું જ, અને મારે વેવાણને જે આપવાનું હોય ને એ આપીશું, અને વેવાઈને આપણે કવર કરશું. હા, એટલે પસંદગી ના પસંદગીનો વાંધો જ ન આવે, અને જે લેવું હોય ને લઈ લે પોતાની રીતે. બસ મેં તો એવું સાંભળ્યું હતું કે દીકરીનો કરિયાવર ઘરડો નથી, પણ આ તો મારા પપ્પા ઊંધું ચલણ ચલાવે છે. બોલો, એમને પહેરામણીની શું જરૂર છે? ઉંમર પ્રમાણે વર્તન કરતા નથી આવડતું એમ. બસ મીરા, તું શું કામ મન નાનું કરે છે? અમે કોઠું નથી લગાડતા, તો તું પણ નહીં. અને હા, હજી પણ એકવાર કહી દઉં છું, કંઈ પણ મમ્મી પપ્પાને તારે કહેવાનું નથી, નહીં તો અમને બંનેને દુઃખ થશે. હા, કહ્યું ને કે નહીં કહું, પણ બીજી વખત આવું કંઈ થશે ને તો હું સહન નહીં કરી લઉં. બાપુજી, તમે પણ મારા માવતર છો અને એ પણ મારા માવતર છે, પણ જ્યાં સત્યનો સાથ દેવો પડે, જ્યાં સાચું બોલવું પડે ને ત્યાં ન ચાલે. અને હું પણ એવું જ કરું છું, તમે સાચા છો તો છો, વધારે નહીં કહેવાનું કોઈને કંઈ. એ વ્યવહાર સુધારી લેવાનો આપણે, એને તકલીફ પડે એવું નહીં કરવાનું. આમાં શું છે, સંબંધોમાં આંટી પડી જાય ને તો પછી મુસીબત ઊભી થાય, કાયમ ના બોલા ઊભા થાય. આ તો બધાએ સમજવું જોઈએ ને પપ્પા. હવે સમજણ હોય તો આ પ્રશ્ન જ ક્યાં આવે બેટા? પણ જેને સમજણ દાખવી જ નથી એ તો કોઈ પણ બાબતમાં જીત કરે ને. તમે શું માંડ્યું છે? તમારામાં અક્કલ બક્કલ જેવું કઈ છે કે પછી કાયમ આ તમારા તડ મગજને લઈને બધાની સાથે ઝઘડા જ કરતા રહેશો? હું મેં તડ મગજ રાખ્યો? મેં હું ખોટું કીધું? અરે આ આવી રીતે કઈ વેવાઈ સાથે વાત થાય? આ તમે જે વાત કરી એ વ્યાજબી હતી. ખોટું કરે ને એને મોઢા પર કહેવાનું? અરે શું ખોટું કરે, બિચારા બધો વ્યવહાર સાચવે છે. આપણે જઈએ તો આપણી આગળ પાછળ આગતા સ્વાગતમાં કોઈ કમી નથી રાખતા, ખડે પગે ઊભા રહે છે, છતાંય તમને તો નાની નાની વાતમાં તમારે પોરા કાઢવા છે. મને એવી કે પહેરામણીની ભૂખ નથી, લાગણી જોવાની હોય તારા પ્રત્યે લાગણી રાખે, મારા પ્રત્યે કેમ નહીં? દીકરી તો મારી પણ છે. અરે કેવી ડફોડ જેવી વાત કરી તમે. હા, વેવાર મને વેવાણે આપ્યો અને તમે વેવાઈ સાથે ઝઘડો કરો એ ક્યાં સુધીનું યોગ્ય કહેવાય? તો વેવાણને આપવું તો બે ને અડધું અડધું આપવું જોઈએ ને. તમે બે સાડી આપી મને કઈ વાંધો નથી, તો 500 મારા હાથમાં દેવા જોઈએ ને. ન બોલો,
હવે તમને પણ આપવાનું. તમે તો એવી જીત પકડીને બેઠા છો, જાણે પેલા નાના છોકરાને આપણે આને 100 રૂપિયા આપ્યા તો મને 50 કેમ, આને 100 આપ્યા તો મને કેમ કંઈ ના આપ્યું, એવી જીત પકડીને બેઠા છો. છોકરી વળાવી છે એ ઘરમાં, આવી રીતે ઝઘડા ન કરાય. એ કરી આવડશે ને, મેં મહેનત કરીને બધું આપ્યો છે કે તું નથી લઈ આવી ગઈ. આ તો દુનિયાના દરેક બાપ પોતાની દીકરીને કરિયાવર આપો, એમાં તમે પણ કઈ નવાઈ નથી કરી. આ તો બાપની વેલ્યુ હોવી જોઈએ ને, બાપને કઈ ખુશીથી કઈ ગિફ્ટ આપવી જોઈએ ને. લો બોલો, વેવણને આપવાનું, વેવણ કઈ નહીં, ખાલી મિરાસ્તે. એક કામ કરજો ને, આ 500 રૂપિયા આમાં મૂકે છે ને એ લઈ લેજો ને, આ માથાકૂટ છોડો ને, સારા નથી લાગતા. જ્યાં જાવ ને ત્યાં તમારા અક્કલનું પ્રદર્શન કરો છો ને, એ જરાય સારું નથી લાગતું. તો એ ઉધારી હોય તો ત્યાં કહેવાય કે સાડી મને આપો ને, 500 રૂપિયા તમે વેવાઈને આપો. ત્યાં તો મોઢામાં મગ ભરી હતા. લો બોલો, આ 500 રૂપિયામાં તો તમે આખું જહાજ ખરીદશો ને. મને 500 રૂપિયાનો કે આ વસ્તુનો કોઈ મોહ નથી હો, તને હજી કહી દઉં. અને તું એમ કહેશો કે મને બુદ્ધિ નથી, એમ તારામાં જ બધી બુદ્ધિ ખડકી છે. હા હા, મારામાં જ બધી બુદ્ધિ છે. જો તમારામાં બુદ્ધિ હોત ને તો આવું છે ને દીકરીને સાસરામાં ભવાડા ના કરત, સારું ના લાગે. અરે વેવાય કે વેવાણે મને 50 રૂપિયા નોટ આપ્યો જ ને, તો એની અને પ્રેમ મને જોતો હતો, પૈસા નહીં, મારી પર પ્રેમ જ નથી જરાય. વાહ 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 વાહ, આપ દુનિયાનો પહેલો એવો બાપ હશે જેને એમ લાગતું હશે કે એની વેવાણ વેવાએ ન આપ્યું તો એની પ્રત્યે એને પ્રેમ જ નથી. બસ બસ, હવે એક મિનિટ, શું ક્યાં ના જોર જોરથી બૂમો પાડો છો? આ આજુબાજુમાં છે ને બધા સાંભળે છે, શું થયું છે? સાંભળે સાંભળે, તારા સસરાના પરાક્રમ એવા છે કે બધા સાંભળે બેટા. એ હા બોલ, મીરા દીકરી અમારી છે, આની છે મારી હશે, હા બેની દીકરી છે. તમને ડાઉટ છે? અરે હું તને પૂછવાનો જવાબ દેને. હા તમારી દીકરી છે, આપની દીકરી છે. તો અમે મે એને કરિયાવર આપ્યો, લગ્નનો ખર્ચો મે કર્યો, વેવાઈને ઘરે મે મોકલી, તો અમે ત્યાં જઈએ તો બેની ઇજ્જત સરખી હોય કે વધુ ઓછી હોય? સરખી જ હોય ને. તો પછી કાઈ પણ વસ્તુ કે ગિફ્ટ કે પહેરામણી જે કે એ આપે તો બેને આપવી પડે કે એકને આપવાની હોય? અરે પણ પપ્પા, અરે ભગવાન, વેવાણે મને બે સાડી ને 500 રૂપિયા આપ્યા, અમને કઈ ના આપ્યું વેવાઈએ, આ એ વાતનો ડખો છે. તે આપવું જોઈએ ને, કેમ ન આપ્યું? પણ પપ્પા, આપણે ઘરમાં દીકરી વડાવી છે, થોડા શાંત થઈ જાઓ ને. અહીંયા જેવો બિહેવ કરો છો એવો ત્યાં પણ કરીને નથી આવ્યા ને? એવું જ કર્યું. વેવાઈ અમને બસ સ્ટેન્ડ સુધી મૂકવા આવ્યા ને ત્યાં એમને આ બધા વર્તન કર્યા. હવે ત્યાં જે મારું નાક કપાયું છે એ તો વાત અલગ, અને પાછા ઉપરથી કહે છે મારું અપમાન થાય છે, જેનું માન હોય ને એનું. વ્યવહારમાં ભૂલ એને કરી છે તો અપમાન તો એનું થાય ને, ઇજ્જત તો એની જાય, મારી એની જાય. રે પણ એક કપડામાં અને 500 રૂપિયામાં શું થઈ જવાનું છે પપ્પા? વસ્તુની કિંમત નથી મને, મને લાગણી ને ભાવનાની જરૂર છે. મને પ્રેમથી 25 રૂપિયા આપે ને તો હું ખુશ થાત, પણ મને કઈ ન આપ્યું. અરે હા દો પપ્પા, 25 રૂપિયા આપ્યા હોત ને તો તમે એમ કેત કે જોયું મને 25 રૂપિયા જ આપ્યા, અને તારી મમ્મી ને 500 રૂપિયા કેમ આપ્યા? હા આપ્યા મને. અરે તમને તો કોઈ જગ્યાએ ન પહોંચી વળાય. હા મોડે થી પકડો તો કાંડા, પૂછે થી પકડો તો બાંડા, એવા ધંધા છે તમારા. મમ્મી હવે તમે શાંત થઈ જાઓ ને, એકબીજાની સામે એટલા ઉગ્ર થશો તો શું થશે? શાંત નહીં થાય. વાર તહેવારે વ્યવહાર કરવો તમે જજો, મને જવું એના ઘરે. એ હારું, નહીં આવતા ડખા ઓછા થશે, તમારી આમે કઈ જરૂર નથી. તમે જ્યાં જાવ ને ત્યાં ડખા જ કરો છો, બીજું કોઈ કામ નથી. ત્યાંથી જરૂર હોય તારે શાંતિથી